હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું જુવારના લોટના વડા, જે શીતળા સાતમના દિવસે ખાવામાં આવે છે. અને જો તમારું મન હોય તો તમે બીજા કોઈ પણ દિવસે ચાની સાથે કે એને એમને પણ ખાઈ શકો છો. આ ખૂબ જ ટેસ્ટી હોય છે. તો આપણે સૌપ્રથમ એ માટેની સામગ્રી જોઈ લઈએ. તો જુવારના લોટના વડા બનાવવા માટે મેં લીધો છે જુવારનો લોટ, જે 300 ગ્રામ છે. ઘઉંનો લોટ લીધો છે, જે 150 ગ્રામ છે. અડદની દાળનો લોટ 100 ગ્રામ અને મીડિયમ ખાટું દહીં લીધું છે, જે 100 ગ્રામ છે. તો સૌપ્રથમ આપણે એક વાસણમાં બધા જ લોટ મિક્સ કરી દઈશું. તો સૌથી પહેલાં હું જુવારનો લોટ નાખું છું. ઘઉંનો લોટ પણ નાખી દઈશું. અડદની દાળનો લોટ નાખશું અને દહીં પણ નાખી દઈશું. દહીં મીડિયમ ખાટું જ લેવાનું છે, એકદમ ખાટું કે એકદમ મોડું દહીં નથી લેવાનું. તો હવે એને સારી રીતે મિક્સ કરવાનું છે અને આપણે એમાં 2 કપ પાણી યુઝ કરીશું. તો થોડું થોડું કરીને જ પાણી ઉમેરશું. તો સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી ગાંઠ ના રહે. તો આ 1 કપ પાણી મેં યુઝ કરી લીધું છે. હવે એમાં બીજો કપ પણ પાણી એડ કરી દઈશું. આપણે આનું પતલું ખીરું નથી બનાવવાનું, ગાઢું જ રાખવાનું છે. તો ટોટલ 2 કપ પાણી યુઝ થયું છે. તો મેં આને હાથથી જ સારી રીતે મિક્સ કરી લીધું છે અને આપણે આના વડા બનાવવાના છે. તો પતલું બેટર નથી કરવાનું, આ રીતે હાથથી પકડી શકીએ એવો ગાઢો જ લોટ રાખવાનો છે. તો હવે આપણે આને આથો લાવવા માટે 12 થી 13 કલાક માટે ગરમ જગ્યાએ મૂકી દેવાનું છે. તો આ લોટને મેં 12 થી 13 કલાક માટે આથો લાવવા માટે મૂકી દીધો હતો, કારણ કે આને ફરમેન્ટ થતાં વધારે વાર લાગે છે. તો મસાલામાં મેં લીધું છે આદુ અને મરચાંની પેસ્ટ, જે 2 ચમચી જેટલી છે. સ્વાદ અનુસાર મીઠું, 3 મોટી ચમચી જેટલા તલ લીધા છે. સૂકા આખા ધાણા 1 ચમચી, લાલ મરચું 1 ચમચી અને હળદર અડધી ચમચી જેટલી. તો સૌથી પહેલાં આપણે આમાં આદુ મરચાંની પેસ્ટ નાખશું. સ્વાદ અનુસાર મીઠું પણ નાખશું. તલ નાખી દઈશું. મને તલ થોડાક વધારે ગમે છે, જેથી હું વધારે એડ કરું છું. હળદર નાખશું. લાલ મરચાંની ભૂકી પણ નાખી દઈશું અને સૂકા ધાણા પણ નાખી દઈશું. તો હવે આને આપણે હાથથી જ સારી રીતે મિક્સ કરી લેશું. ફરમેન્ટ થયા પછી બેટર વધારે ઢીલું થશે, જેથી પહેલેથી જ તમે વધારે પાણી ના ઉમેરો. તો મેં આને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે આમાંથી વડા બનાવશું. તો મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે થોડુંક ખીરું આ રીતે હાથમાં લઈને તેલમાં વડા નાખશું, નાની સાઈઝના. એક પછી એક આ રીતે છૂટા છૂટા વડા નાખતા જશું તેલમાં. તો મેં બધા જ વડા નાખી દીધા છે તેલમાં ફ્રાય કરવા માટે. જો તમારી કડાઈની સાઇઝ મોટી હશે તો વડા પણ વધારે ક્વોન્ટિટીમાં બની શકશે. તો આ વડાને આપણે ધીમા તાપે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરીશું.
તો વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જવાનું છે કળછીથી, કે જેથી એક તરફથી વડા લાલ ના થતા રહે, બધી બાજુથી સારી રીતે શેકાઈ જાય. તો આને ધીમા તાપે ગોલ્ડન બ્રાઉન કરવાના છે. તો આ વડા આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. આને એક પ્લેટમાં કાઢી લેશું. તો મેં પ્લેટમાં એક કિચન ટોવેલ મૂકી દીધું છે, જેથી વધારાનું તેલ એબ્ઝોર્બ થઈ જાય. તો આ વડા આપણા રેડી છે. આને આપણે સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા જુવારના લોટના વડા. તમે પણ આને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મારા વિડીયોને લાઇક અને શેર પણ કરજો. જો તમારે મારી આ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.